કે મેલડી ચાર હે ચલો તર ગવરાયું હોય બહો બીજના લોઢાનું નોમું યમન રાખ્યું હોય આવો મારી ચાર હે ચલો તરનાર બારીઓનું બારમણનું ભગતર મારી ઓ ભોડારી મેલડી આવો મોતી કેરા બોલ ઓહો મારી મેલડી ના મોતી કેરા બોલ એ કોણ કરે તો ઓહો મારી મેલડી ના મોતી કેરા બોલ ખૂબ કમાન ખૂબ મજા બોલી રહ્યા છે લ્યા ભાઈ મહેન્દ્રભાઈ કદાચ ભાવ કરીને કદાચ આ મેલડીનું કદાચ આત્રીઓ છે લ્યા ભાઈ અને વેરાય હું હર્ષદ ભગતની મેલડી ધૂંધી હશું લ્યા ભાઈ તો કદાચ આ પોત ફૂલ આલેલા કોદા નેટશે નહીં લ્યા ભાઈ અને વેરાય આ પંચના મજા લ્યા ભાઈ આ ગાય કુવાસી મજા છે લ્યા આ બાળ કુવાસી મજા લ્યા ભાઈ એ વેરાય હું મેલડી ખૂબ કમાન ખૂબ મજા કરી રહી છું કદાચ વાગુ બુવાજી કદાચ તમારી વિહત કદાચ ચોક ભેટમાં ભાલો મારીને કદાચ આવશે અને કદાચ દરબારના ઘરે કોક રજવાડું ના રચાવો મારું મેલડીનું વેણ છે લે આવે એ રો જો મારા પંચને ખૂબ કમાન ખૂબ મજા છે લે ભાઈ વાગુ ભાઈ મહેન્દ્રભાઈ કદાચ પોચ ફૂલ આલ્યા છે અને કોઈ વીઠ્યું છે લ્યા ભાઈ અને આજની વેરાએ કદાચ 900 વેરાથી જાગીએ છીએ કદાચ 9 દારામ ચોક ભેટમાં ભાલો ના મારીને આવ મારું મેલડીનું વેણ છે લ્યા ભાઈ એ રો લ્યો ભાઈ ખૂબ કમાન ખૂબ મજા લ્યા ભાઈ વર્તી વેરાએ મારા મેલડીના રોમ ખૂબ કમાન ખૂબ મજા બોલો લ્યા એ રો કોમરું દેશના વાદીડા હે કોમરું દેશના વાદીડા
કપરો હતો વેળા દુબરી હતી સમય કપરો હતો વેળા દુબરી હતી હે એ દાડો મારી ચામુંડ ધૂણવાયા હે ખાવા દોણો નતો પૈવોનો નતો ખાવા દોણો નતો પૈવોનો નતો હે એ દાડો મારી માતા ધૂણવાયા ઓમરું દેશના વાદીનાયા ચામુંડા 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 કે માં જોને જીનું કરમ જોર કરતું હોય નો ભાયગ જોર કરતું હોય એને મારી બે મુખ મારી ચામુંડ મલા જીના ઉમરે તારા તારા દીવાની ખમા પોકી હોય કોઈ દાડો યલોલા કલોલા ખૂટા નહીં કોઈ દાડો દૂધ ન બાજરી ખૂટા નહીં પેઢી પકવું તો પીર જેવા દીકરા પકવજે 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 અને ખમાવો તું તો એવી મોચજે કે મારી પેઢી તરી જાય વેણ બોલું તો એવા બોલજે કે મારા ઉમરે ખમા થઈ જાય અને જગતથી જબરું એવું રચાવજે કે દુનિયા જોતી રહી જાય આવો આવો મારી ચામુંડા ચોપડે જમા થઈ જાય ભાઈ હે ભાઈ વાઘુભાઈ તમારું ગાયેલું નહીં જાય મારું આયેલું નહીં જાય ભાઈ હવે તો પવન આવતો યાર
આવો આવો મારી વિશ્વા ભરુહાની હું મેલડી આવો પણ આવો મારું ઓગણાનું યજવાડું આવો મારો પેઢીનો પ્રધાન આવો મારી કુબરોની દરકાત મેલડી આવો પણ વાદળ વખાના વેર્યા હોય આખી જગત ખમા કો પણ માની જણેલી પૂન ઘેરાવ અને રોટી હાહરીએ જાય એટલે ઉમરે કોઈ દાડો ખમાના પોક મન તારા દીવામાં પરોયું હોય જીની મેલડી વાતો તારા દીવા જોડે પડી હોય ના ભીની ખમાવો છે મારી હરી સબુરની મારી ભોય રાજાના નો મોરા ખનારી આવો આવો મારી અમીર સબુરના નો મોરા ખનારી મારી ભોય રાજાની મારી ધર્મેશ ભાઈની આગવી ઓળખણ મારી જોગ માયા આવો જાજી બોલા છે પંચને જાજી બોલા છે ગવૈયા મકવાણા કુટુંબને જાજી ભૈયા સુરેશભાઈ જાજી બોલા અમારી કિશનભાઈ ભર્યા બંડાને નો ધોણો ના જણે
બોલતી રહેજે માં. હે એક સાઉન્ડ દેવ બોલો ડાબી ગુણમાં મુંજાવ બાપ હે ખમા મજા હો હે હે મારો પોટ્યો જે છે ને મારો દીકરો હે એના સપને છે ને કીધું હે બે ખોળે બે બેરણાના દીકરા હે ચોટીલાની સાઉન્ડ દેવ બોલો બાપ હે 2 વરા પૂરા નથી થયા બાપ હે પૂછી જો એને સપને કઈ કીધું તો બાપ ખમા ખમા કરો બાપ હે વાગુ તારીખું લખવા માંડે જા બાપ અગાઉ એડવાન્સમાં જો તારા ઓર્ડર આવે ને તો બાપ માનજે સાઉન્ડ પડી દેતી બાપ હે બાપ મારું ભાંખેલું ભોય ન પડવા દો બાપ હે ચોટીલાની સાઉન્ડ હો કમા કમા મજા છે થોડો સમય આગો પાછો થઈ ગયો લાલા એમાં દુનિયા વાતો કરવા મોડી ઉભા કરવા વાળી તો મારી બાપની માતા બેઠી હોય ઉતરી પડો મારી દેવીઓ ખમા ખમા કરું તેથી માંજે બૂટ વાડાળી બોલી ગઈ બાપ હે ખમા ખમા કરું તેથી માંજે બૂટ વાડાળી બોલી ગઈ તો હે આ મેડી બેઠી ને હોય કોળે કળાઈ બેઠી તો બાપ એ તો રોણીના પેટે પેલા શિવાજી જેવા દીકરા પાકલ્યા દાસીના પેટે કોઈ દાડો રાજાના પાકલ્યા ખાસ અમારા લાલભાઈની ફરમાઈશ છે મારી મેલોડી ધૂણતી હોય ત્યારે પીલે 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 અમર પિયાનો પીલે
હો એટલે ખોટું ન લાગે હો એટલું એક કહેતી તો શોખ પાડતી તો બાવળવાળી મેલડી તો સત્ય હાલવાળી દેવ છું હે તું ધૂળની ઢગલીએ લાવ્યો ને એનો કોઈ એને રોહ નથી પણ તારે ધૂળની ઢગલી ધૂળ તો પાછી જ મૂકવા જવી પડે હોય બે જગ્યાએ નો હાલે તારી સુબીએ તારી મેલડી હાચી પણ ધૂળ તો એને તારે પાછી પોગાડવી પડે હો આજુ બાવળવાળી મેલડી બીજું બોલું નહીં હો તો એને બે થાનક થઈ જાય હે નો હોય તો અગરબત્તી કરીને રસ્તો પડે ને પણ એને પાછી પોગાડવી પડે તો બે થાનક થાય મેલડીના બે થાનક ન હોય મેલડી બીજું બોલું નહીં હોવું તારી સુબીએ તમ તારી હોનની મેલડી એમાં બીજું આવે ને જેથી તાણ પડે ને તેથી હાથ પાડજે જો આવી નાંગણી થઈને મળે તો જ માનજે કે બાવળવાળી બોલી હતી હો બજારમાં થોડી આવે હો હે અને એ નાંગણી આવશે ને એ રૂપે હું તને કહી દઉં એ યાદ રાખજે હો પછી કહેતો ને કે બાવળવાળી બોલી નહોતી આમ હે ભૂરા કલરની નાંગણી થાય હો કાળી નહીં થાય એ ધ્યાન રાખજે પાછો આજ બાવળવાળી મેલડી બીજું બોલું નહીં હો હે જે વ્યાણ આપ્યું ને એ વ્યાણ ફગે નહીં હો કોઈ દી નો ફગે આજ બાવળવાળી મેલડી બોલું તો અહીંયા પડે ભાખીલા હે તે બધાની વચમાં એક શોખ કર્યો ને એ હું કહી દઉં કદે તને યાદ ન હોય એ હું કહી દઉં કે એકવી જમણે જે હારાવાના કીધા ને એ તારું સત્ય છે બાકી કોઈ ભૂવો નથી બોલ્યો એવું આજે હું મેલડી ભાવ ધન ગડી ધન લાડો આયો મેલડી નો વારો શક્તિ લાય મારે પાંચ તો મારા પોઠિયાને દેવી પડે નકર તો હું મેલડી નો કહેવા અસરથી બધા આઘા રહ્યો કાલ સવારે મારા પોઠિયાને દોષ ન દે એટલું ધ્યાન રાખજો એ થોડા આઘાર્યા છો ભાઈ એ તાવા માંડ્યા ને તારા તાવા માંડ્યા આજ મારી મેલડી ના તાવા માંડ્યા એ મેલડી શું બોલો મેલડી શું મેલડી ના ભુવાજી આવી જાઓ મારી મેલડી આવો
જતી જતી લાજમાં આબરૂ રાશી હોય એ તમાકુ લૂંટાઈ ગયેલું અને પાછું આલ્યું એ તમારી મેળી તારો કોઈ લાલભાઈ ક્યાં છે લાલભાઈ ખમા ખમા ને ખમા પેલું ભાઈ આ એના પંચો ને ખમા આ મોડવામાં બેઠા બધા ખમા ભાઈ એ કણભાનો ટેકરો હુનો મૂકીને આવી છે જય હો મળી એ કણભાનો ટેકરો હુનો મૂકીને આવી છે બે ગરીબ ગરીબ રમવા મોડવામાં ભાઈ એ મારા ભાઈઓ ભક્તોને જે છે ભાઈ કોણ કુંવર છો ને જે છે હે મેલડી હે મેલડી હે મેલડી ડાંગલે રમવાયા દીવડા જગમગ જગમગ થાય મેલડીને વેણ કેવા છે બે વેણ કહી દઈશ ભાઈ એ ભાઈ એ આજનો સમય આજની તારીખ
મારી બોને કઈ સિક્કો મારીને ગઈ એમાં મારી સહી મારી લે 21 દિવસ કઈ ગઈ છે 18 દિવસ 18 મહિના કઈ ગઈ છે 21 મહિના કઈ ગઈ છે બરાબર છે કદાચ 23 નો મહિનો ના થવા દઉં એવું મારું મેડીનું વચન છે 12 ભઠ્ઠીનો દારૂ પીધો છે 12 ગ્લાસ તારું ચોખ્ખું પાણી પીવું તો મારે મેડી ખમુલ્યા નકર 12 ભઠ્ઠીનો દારૂ મેં નહીં પીતો 12 ગ્લાસ તારું પાણી પીવું તો મને મેડી જ ખંભે લ્યા 12 ગ્લાસ પાણી આલો મને મેડી 12 ભઠ્ઠીનો દારૂ પીધો લ્યા એક સપનામાં બોટલ ખાલી એક ઝટકામાં બોટલ ખાલી ખૂબ ખમાને ખૂબ મજા ભાઈ આજે 12 ભઠ્ઠીનો દારૂ પીધો છે મેં બરાબર એટલે તમે તો મને ગંગાજળ પર પણ મેં તો દારૂ પીધો લ્યા હું તો દારૂડિયાની માતા છું રંગમાં રમવાવાળી માતા છું એટલે 12 ભઠ્ઠીનો દારૂ પીધો તો મને સહેજે ચડે નહીં ને કદી કઈ ઠોકર વાગવા દેવ નહીં કોઈ દેવની નહીં મારી પંચને કોઈ ઠોકર ના વાગવા દેવું મારા ગાય કલાકારને કોઈ ઠોકર વાગવા ના દેવું હજુ એક સિંહો ભરીને પીવો છે પાવો પડશે મડી અમે તારી રે એ ગયાથી ડગલામાં માંડતા રે મારો હોણનો વાઘ કણભાનો ટેકરેલો ખૂણો મૂકીને મહારાજ આવ્યો છે ભાઈ લીલું ભૂકું ઝાડ લીલું કરીને આવ્યો છે હું મજા
મહારાજ ચલમની લહેરી છે ભાઈ, તમારી ચલમ પીવા આવ્યો છે. એ કણભાનો ટેકરો હુનો મૂકીને આવ્યો છે ભાઈ. બરાબર બન્યા છે, 5 કે પોણા 5 બન્યા છે ભાઈ. એક તમારી ચલમ પીધો છે લાલભાઈ. છ સફેદ કરો ભાઈ. હા 7 સફેદ. ગીતને આપણે 2 લીટીનું ખાલી 2 જ લીટીનું ભજન કરી નાખીએ. હા 4 ગીત. શું નામ છે ભાઈ? શું નામ છે? હા મારા નરેશજીની ફરમાઈશ છે. મારા શંકર ભગવાનના ભગત છે ત્યારે ભટકેલા મનની બાવાજી આ ભૂલ્યો ને સુધારજો. સમજણ ના સોટાય મને એ જો સતગુરુજી તમારા ચરણોમાં લેજો. જાવનની બાવાજી ગલીઓ સેવાથી, આવન જાવનની બાવાજી ગલીઓ સેવાથી સમજણની સુધી મને દેજો ગુરુજી મારા શરણોમાં લેજો. मगर में जोगी आया भेद कोई समझ न पाया, गजब है तेरी माया हो संत से बड़ा है तेरो नाम भोलेनाथ ए भोलेनाथ भोलेनाथ.
છે ઘણી મોગી રૂપિયા નથી મોગા મારી વિહત છે ઘણી મોગી આવારે રૂપિયામાં તમે દલડાના દુગોણા નાની છે દોરી વિહત રૂપાની પારણ્યો હો નાનો પારણ્યો વિહત રૂપાનો પારણ્યો આવારે પારણીએ તમે પારણિયામાં ચૂલો વાગુ બુવાજી ગવરાયા રૂપિયા નથી મોગા મારી વિહત છે ઘણી મોગી રૂપિયા નથી મોગા મારી વિહત છે ઘણી મોગી આવારે રૂપિયામાં તમે દલડાના દુગોણા આવારે રૂપિયામાં તમે દલડાના દુગોણા અમારા ભાઈ બતાવી દેવું છે એક જ કડી આવે મારે ઉતાવળ છે મારે જવાનું અમારે અમારા લાલભાઈની ખાસ ફરમાઈશ હોય દ્વારકાધીશ માટે ગાવું હોય ત્યારે દરિયા કોઠે દેવળ તારું દરિયા કોઠે દેવળ તારું આવવાનું મન થાય ને મારું કાળિયા ઠાકર રે સોમણિયા મારા રે હે દરિયા કોઠે દેવળ તારું આવવાનું ત્યાં મન થાય મારું કાળિયા ઠાકર રે સોમણિયા મારા રે હનકારો ગાડી જાવું છે મારે દ્વારકા હોનાની નગરી વાળાને મળવા જાવું રે દ્વારકા નગરી વાળાને મળવા જાવું રે દ્વારકા લેરે લેરે પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું લેરે પોણીને લાડવાને ભોળાનાથે રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માનું પોણીને લાડવાને મારું જીવન
સંતવાણીનું મારું આખા સંતવાણીમાં એક જ પ્રિય ગીત છે અને બધી જગ્યાએ ગાવાનું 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 સગુણા લૂંટાઈ એ દાણ વનમાં ટવકો પાડ્યો સગુણા લૂંટાઈ એ દાણ સગુણાએ ટવકો માર્યો એટલે ખૂબ માર્યો આવો મારા રોમા ધણી ખમા તન ખમા ગણી આવો મારા રોમા ધણી ખમા તન ખમા ગણી રોમદેવ મારા રે એ વનમો પ્યાદડી લૂંટો વારે વેલા આવજો આય રામદેવ રોમદેવ મારા રે એ વનમો પ્યાદડી લૂંટો વારે વેલા આવજો અને રણમાં ચોરોએ સગુણાને લૂંટી એટલે સગુણાએ પુકાર કર્યો આન રણુજાના રાજવી તારો ઘોડીલા ખેલતા તા કોને પુકાર કર્યો હે આવો આવો રે એ મારા સગુણા વીર વારે વેલા આવજો લૂંટાઈ સગુણા લૂંટાઈ આનો બાપો ઘોડલે ચડી અસવાર આવ્યો અને ચોરો ન માર્યો પણ રામદેવ પીરને સગુણાની ઓળ લાગી એટલે બેની બોલી ઓઠે કે શેટારે જો રે એ મારા માડી જાયા વીર એ વસ્ત્રો નથી મારી પાસે રે વસ્ત્રો આલો રે એ મારા રણુજાના પીર એ સગુણાની વારે રોજ ગાડી દર બીજે રણુજા જતી હોય દર બીજે રણુજા જતી હોય દુનિયા એવું કે રોજ તમે રોમાપીરની બીજ ભરોસો દર બીજ ભરોસો રોમાપીર કોઈ નહીં આપી દે પણ ના મારો 12 બીજના ધણી ઉપર એટલો આત્મવિશ્વાસ કે લૂંટાવું હોય તો લૂંટાઈ જવાનું એના પાછળ લૂંટાવું હોય તો રોમાપીરની પાછળ લૂંટાઈ જઈશું પણ એની બીજ ભરવાની તો આજે નહીં મેલીએ ને કાલે નહીં મેલીએ એની માયા લાગી છે રણુજાના રાજવીની એ માયા કોઈ દાડો જશે નહીં આના મનખા દેહનો કોઈ દાડો દાગ હશે નહીં હું તો સમરું રોમાપી એ લજિયા રાખજો એવા ધન ધન એવા ધન ધન એવા ધન ધન હિતવા લજિયા રાખજો એ લજિયા રાખી તમે બેની સગુણા
ગમે તેવી ભક્તિ કરો પણ પોતાની આત્માને ના ઓળખો તો નકામું છે. સુખ અને સુખ આ તો કર્મનું છે. રોજ આવવાનું ને રોજ જવાનું. જે દુઃખથી ડગી ગયો ને એ મનુષ્ય અવતાર ના કહેવાય. દુઃખ તો રોજ આવવાનું પણ સુખમય કોઈ દાડો સલકાઈ નહીં જવાનો. સુખમાં સલકાયા એ કાયમ ખોઈ ગયા. અને આત્માને ઓળખ્યું ને ભગવાન હોય તો તારી આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા એ જે નહીં મટે. તારી ભ્રમણાને ભાગ્યા વિના રે એ નખ તો રાશિ એ જે નહીં ટોટણે ઓજી. પણ રૂપ ગમે તેવું હોય પણ એનું અભિમાન ના આવે. રૂપનો અભિમાન ના આવે તો પૈસાનો અભિમાન ના આવે. આના ઉપર લગામ હોય ને તો જગ જીતી જવાય. જીભ ઉપર અંકુશ મૂકવો એના ઉપર લગામ હોય તો જગ જીતી જવાય. પણ તો હોય એક જ પાકી જાય, બધા પીર ના થાય. એવા કાગળોને કોયલ રે રંગે રૂપે અરે છે ઓજી. છેલ્લી ઘડી સમજવા જેવી હો. આ કઈ સંતવાણી નહીં ચાલતું પણ આ તો મન છે એટલે. બાકી ટાઈમ થાય એટલે પેલા ભાઈ ગાડીનો સેલ વાગી જાય. આ જેલો પાછો હાલ આવે. બહુ સમજવા જોઈએ. તમે કોકની ચડતી ડેરી ઉપર પાટો મૂકો ને એટલે તમે દુનિયા બાધા લેવા જો કોઈ ખમા ના કે. પણ કોકનું હારું થતું હોય એમાં રાજી રહેવાનું. પાડોશ વાળાનું હારું થતું હોય અને એમાં આપણે હારી આ ભરાય ને એટલે વધારે નહીં કહેતો મને એટલો આત્મવિશ્વાસ છે. દુનિયામાં દોટ મિલવાની જરૂર નહીં. ભગવાન આપણા ઘેર જ આવી જાય. રોજ સેવા પૂજા કરો એ ભેગા થતા હોત તો બધા મીરાબાઈ નરસિંહ મહેતા ના થાય. એ તો બોડાણાની ભક્તિ એવી હતી. ભગવાન દ્વારકાથી ડાકોર આવ્યો. તમારું અહીં ડાકોર નજીક છે, કોઈ જવાતું નહીં. તમે તમારી મોહ માયામાંથી બહાર નહીં આવતા. રૂપિયા માયા છે એટલે મોણાની કિંમતની માયા ના કરો. ભગવાન એવું નહીં કહેતો કે મારી પાછળ લૂંટાઈ જાઓ. મારી પાછળ લૂંટાવાની જરૂર નહીં. પણ હેડી જતા મોણાને કદાચ તમે ઠેવું ઠપકું નહીં આલો અને કોકનો હારું વિચારશો, હારું તાકશો તો જરૂર તમારું સારું થશે. એટલે કાગડા અને કોયલની બોલીમાં બહુ ફેર. કાગડો કાકા કરે એટલે એના ઘરનું પૂરું થઈ જાય. અને બોલી કોયલ જેવી રાખો તો 50 મોણો હોય તોય તમને આવો આવો કરે. સમજણ ઓરે ઓન ને વિશે બોલ. આ જીને ના આવી ને એ કાયમ રોજ ઘરમાં કજિયા થવાના. રોજ થાય. આ ના લીધું ને પેલું ના લીધું. આ બધી માયા છે. કાગડો ને કોયલ રે
चरण छोड़नी जय अपने अपने गुरुदेव की जय जग्या भोमनी जय હવે એકમાં હાથ ઊંચા કરજો ઓ પાર્વતી પતે તમે બધા બોલો હર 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 મહાદેવ